નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત આપણે આ વિડિયો લેક્ચરના માધ્યમથી મળ્યા છે ત્યારે આપ દરેક વિદ્યાર્થીઓનું આ વિડિયો લેક્ચરની અંદર સ્વાગત છે મિત્રો। છેલ્લા વિડિયો લેક્ચરની અંદર આપણે કોઈ ચુંબકી ક્ષેત્ર સમાન ચુંબકી ક્ષેત્રમાં મૂકેલા એક લંબચોરસ વિદ્યુત પ્રવાહ આધારિત ગૂંચળા ઉપર લાગતા ટોર્કનું સૂત્ર મેળવ્યું। આગળના લેક્ચરમાં આપણે ગૂંચળું છે એ ચુંબકી ક્ષેત્રને સમાંતર હોય ગૂંચળાનું સમતલ ત્યારે એનું સૂત્ર જોયું હતું અને છેલ્લે આપણે જે આપણે વિડિયો લેક્ચર જોયો એની અંદર ગૂંચળાને થીટા કોણે રાખવામાં આવે તો ગૂંચળાનું ક્ષેત્રફળ સદિશ છે એ ચુંબકી ક્ષેત્ર સાથે થીટા એંગલ બનાવતો હોય ત્યારે એના ટોર્કનું સૂત્ર છે ટોર્ક બરાબર I a b sin થીટા અથવા તો n આટાવાળું ગૂંચળું હોય તો ટોર્ક બરાબર n I a b sin થીટા બરાબર આવું સૂત્ર આપણે મેળવ્યું। અહીંયા I એ છે ને આપણે m કહીએ તો ટોર્ક બરાબર mb sin થીટા અથવા તો m ક્રોસ b બરાબર આ સૂત્ર છે આપણે છેલ્લે મેળવ્યું। ટોર્ક બરાબર mb sin થીટા અથવા તો NIAB જો n આટા હોય તો આપણે એને NIAB sin થીટા પણ કહી શકીએ। તો આ ટોર્કનું આપણે છેલ્લે સૂત્ર તાર્યું બરાબર। હવે કેટલાક એના ઉપર આધારિત છે દાખલાઓ આપણે જોવાના છે તો એમાંનું ઉદાહરણ નંબર 4.11 છે એ જોઈએ। 4.11 ની રકમ થોડી મોટી છે મિત્રો એટલે બોર્ડ ઉપર લખી નથી બરાબર, પરંતુ આપણે એની અંદર કઈ કઈ વસ્તુ આપેલી છે તો સૌપ્રથમ તો એક ગૂંચળું આપેલું છે કે જેના અંદર આટાની સંખ્યા છે 100 છે। 100 આટાવાળું એક ગૂંચળું આપ્યું છે અને એ દરેક આટાની ત્રિજ્યા ગૂંચળાના આટાની ત્રિજ્યા જે છે એટલે કે ગૂંચળાના જે આડછેદ છે એની ત્રિજ્યા આપણે આપી છે 10 સેન્ટીમીટર। એમાંથી વહેતો પ્રવાહ એટલે કે 3.2 એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ એમાંથી પસાર થાય છે તો આપણે એ ગૂંચળાના કેન્દ્ર આગળ ચુંબકી ક્ષેત્ર કેટલું છે એ મેળવવાનું છે અને ત્યારબાદ ગૂંચળાની ચુંબકી ડાયપોલ મોમેન્ટ કેટલી થાય એટલે કે ચુંબકી ડાયપોલ મોમેન્ટ m એ પણ આપણે મેળવવાની છે। તો અડધો દાખલો છે આ જે બે વસ્તુ માંગી છે પહેલા મેળવીએ ત્યારબાદ આપણે બીજી વસ્તુ પણ મેળવશું। સૌપ્રથમ તો ગૂંચળાના કેન્દ્ર આગળ ચુંબકી ક્ષેત્ર જેને આપણે બી કેન્દ્ર કહીએ બરાબર। તો આગળ આપણે કોઈ વિદ્યુત પ્રવાહ આધારિત વર્તુળાકાર ગૂંચળું આપ્યું હોય ત્યારે કેન્દ્ર આગળ ચુંબકી ક્ષેત્રનું સૂત્ર આવું કંઈક જોયું કે બી કેન્દ્ર બરાબર μ0 I ના છેદમાં 2r અથવા તો અહીંયા આપણે ત્રિજ્યા છે અને સ્મોલ r ધારીએ એટલે સ્મોલ r લખીએ તો μ0 I ના છેદમાં 2r। આ સૂત્ર મિત્રો આપણે ત્યારે વાપરી શકીએ જ્યારે એક જ આંટો હોય અને ગૂંચળાના n આંટા હોય ત્યારે શું લખવું પડે કે μ0 n I ના છેદમાં 2r। હવે આની અંદર આપણે કિંમત મૂકી દઈએ μ0 એટલે 4 પાઈ ગુણ્યા 10 7 n એટલે આંટાની સંખ્યા એ આપણે આપી છે 100 આંટા। I એટલે કે વિદ્યુત પ્રવાહ એ આપણને આપ્યો છે 3.2 એમ્પિયર અને છેદમાં 2 ગુણ્યા r એટલે ત્રિજ્યા એ આપી છે 10 સેન્ટીમીટર એને આપણે મીટરમાં ફેરવીએ એટલે 10 ગુણ્યા 10 ની -2 સાદુરૂપ આપીએ હવે તો 2 2 આવશે એટલે 2 પાઈ વચ્ચે બરાબર 2 પાઈ 2 ગુણ્યા પાઈ ગુણ્યા આ 3.2 વચ્ચે 10 ની ઘાત કેટલી વચ્ચે તો 10 અને 10 ની -2 એટલે 10 ની -1 10 ની -1 અંશમાં જાય તો 10 ની +1 થાય એટલે 100 તો હતા તે બીજી એક 10 ની ઘાત આવી +1 એટલે 1000 અને 10 ની -7 એટલે 10 ની -4 ઘાત થઈ। હવે અહીંયા પાઈ એટલે 3.14 3.14 ગુણ્યા 3.2 એટલે લગભગ 10 જે વેલ્યુ આપણે મળે છે એટલે 10 2 ગુણ્યા 10 ગુણ્યા 10 ની -4 એટલે કે 2 ગુણ્યા 10 ની -3 ટેસ્લા। તો આ આપણે કેન્દ્ર આગળનું ચુંબકી ક્ષેત્ર મળ્યું। ગૂંચળાના કેન્દ્ર આગળ ચુંબકી ક્ષેત્ર કેટલું છે તો 2 ગુણ્યા 10 ની -3 ટેસ્લા। આગળ બીજો પ્રશ્ન ચુંબકી ડાયપોલ મોમેન્ટ પણ આપણે મેળવવાની છે તો ચુંબકી ડાયપોલ મોમેન્ટનું આપણી પાસે સૂત્ર છે m બરાબર I a પણ n આટા હોય તો શું આવે n I a આવશે। એમાં n એટલે આટાની સંખ્યા એ આપણને આપી છે 100 I એટલે વિદ્યુત પ્રવાહ એ આપ્યો છે 3.2 એમ્પિયર અને
એ એટલે આડછેદનું ક્ષેત્રફળ તો પાય r સ્ક્વેર આવશે બરોબર પાય ગુણ્યા r નો સ્ક્વેર તો ત્રિજ્યા આપણે આપી છે 10 સેન્ટીમીટર તો 10 સેન્ટીમીટર નો વર્ગ એટલે 10 નો વર્ગ એટલે 10 ની 2 ઘાત અને 10 ની -2 નો પણ વર્ગ કરવો પડે સેન્ટીમીટર ને મીટર ફેરવે 10 ની -4 ઘાત હવે આપણે આનું સાદુરૂપ આપીએ મિત્રો તો 3.2 ગુણ્યા પાય પાય એટલે 3.14 3.2 ગુણ્યા 3.14 એટલે 10 બરાબર એટલે 10 ગુણ્યા 100 એટલે 1000 એટલે 10 ની 3 ઘાત ગુણ્યા આ 10 ની 2 અને 10 ની -4 એટલે 10 ની -2 ઘાત બરાબર એટલે કેટલા વધશે 10 તો ચુંબકીય ડાયપોલ મોમેન્ટ આપણે મળી 10 એનો એકમ શું આવશે તો એમ્પિયર * મીટર સ્ક્વેર એમ્પિયર મીટર સ્ક્વેર તો ગૂંચળાની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ આપણે કેટલી મળી 10 એમ્પિયર મીટર સ્ક્વેર હવે જોઈએ આગળ પણ તમને રકમની અંદર બીજી કેટલીક વસ્તુઓ છે માગી છે એટલે તો એ પણ આપણે મેળવીએ રકમની અંદર આગળ વધીએ તો ત્રીજી વસ્તુ એટલે કે સી એ અને બી આ બે જવાબ આપણે મેળવ્યા કેન્દ્ર આગળ ચુંબકીય ક્ષેત્ર મેળવ્યું અને ચુંબકીય ડાયપોલ મોમેન્ટ મેળવી આપણે બરાબર એટલે કે એમ હવે ત્રીજો પ્રશ્ન આપણે એ પૂછવામાં આવે છે કે જ્યારે ગૂંચળાની જે અક્ષ છે ચુંબકીય ક્ષેત્રની દિશામાં હોય ગૂંચળાની અક્ષ એટલે દાખલા તરીકે આ સ્થિતિમાં ગૂંચળું છે ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં ગૂંચળાની અક્ષ પણ એ જ દિશામાં થશે એટલે કે એંગલ થીટા કેટલો બનશે 0 નો ક્ષેત્રફળ સદિશ બરોબર અને ચુંબકીય ક્ષેત્ર વચ્ચેનો ખૂણો 0 બનશે કારણ કે ક્ષેત્રફળ સદિશની દિશા આ જ હોવાની ક્ષેત્રફળ સદિશ હંમેશા ગૂંચળાને કેવો હોય લંબ હોય તો ક્ષેત્રફળ સદિશ ચુંબકીય ક્ષેત્ર બે એક દિશામાં છે આ એની પ્રારંભિક સ્થિતિ છે શરૂઆતમાં ગૂંચળું આ સ્થિતિમાં છે બરોબર તો ચુંબકીય ક્ષેત્ર આપણે લાગુ પાડવાનું છે 2 ટેસ્લા લેવાનું છે તો અહીંયા આપણે ચુંબકીય ક્ષેત્ર કેટલું લેવાનું છે તો 2 ટેસ્લા તો ત્યારે ટોર્ક કેટલું છે એ આપણે મેળવવાનું છે ગૂંચળા ઉપર ટોર્ક કેટલું લાગતું છે શરૂઆતની સ્થિતિમાં એ મેળવવાનું છે ત્યારબાદ બીજી સ્થિતિ આપણે એ કીધી છે કે હવે ગૂંચળું છે 90 ડિગ્રીનું ભ્રમણ કરે બરાબર આ સ્થિતિમાં છે એમાંથી આ સ્થિતિમાં થાય અત્યારે ગૂંચળું દાખલા તરીકે આ છે એમાંથી આ રીતના આપણે 90 ડિગ્રીનું ભ્રમણ આપવાનું એટલે આ સ્થિતિ થશે તો આમાં ક્ષેત્રફળ સદિશ હવે ઉપર તરફ હશે ચુંબકીય ક્ષેત્ર આપણે જે દિશામાં છે જ રાખવાનું એમાં કોઈ ફેરફાર કરવાનો નથી તો એંગલ આ કેટલાનો બનશે 90 નો આ એની અંતિમ સ્થિતિ છે અને આ કિસ્સામાં પણ આપણે ટોર્ક મેળવવાનું છે જેને આપણે ટોર્ક F નામ આપશું આ ટોર્ક I એટલે કે ઇનિશિયલ ટોર્ક અને ફાઇનલ ટોર્ક પ્રારંભિક અને અંતિમ બંને ટોર્ક આપણે મેળવવાના છે અને ત્યારબાદ ત્રીજો પ્રશ્ન એવો પૂછ્યો છે કે ગૂંચળું જ્યારે એની પ્રારંભિક સ્થિતિમાંથી અંતિમ સ્થિતિમાં આવે ત્યારે કોણી ઝડપ ગૂંચળાની કોણી ઝડપ કેટલી છે એટલે કે ઓમેગા જો કોણી ઝડપને આપણે ઓમેગા વડે દર્શાવીશું રેખી ઝડપને આપણે v વડે દર્શાવતા પણ ચાક ગતિમાં આપણે ભણી ગયા બરોબર ચાક ગતિમાં આપણે કોણી ઝડપ આવતી તો એ કોણી ઝડપ ઓમેગા કેટલી છે એ આપણે મેળવવું છે અહીં આપણે ગૂંચળાની ઝડપની ચાક માત્રા છે એને અક્ષને અનુલક્ષીને આપી દીધી છે કેટલી આપી છે તો 0.1 કિલોગ્રામ * મીટર સ્ક્વેર બરોબર ઝડપની ચાક માત્રા આ દરેક વસ્તુ આપણે 11મા ધોરણની અંદર ચાક ગતિવાળા ચેપ્ટરમાં ભણી ચૂક્યા છીએ એટલે એની વધારે અહીં ચર્ચા આપણે કરવાની જરૂર રહેશે નહીં આપણે સીધું જ જે સૂત્રમાં કિંમત મૂકવાની થશે ત્યાં આપણે એની કિંમત મૂકશું તો 1 બાય 1 દરેક વસ્તુ મેળવી આપણે સૌપ્રથમ આપણે પ્રારંભિક સ્થિતિમાં ટોર્ક મેળવી તો ટોર્ક નું આપણી પાસે સૂત્ર છે ટોર્ક બરાબર mb sin θ એવું આપણી પાસે સૂત્ર છે તો અહીં પ્રારંભિક ટોર્ક ને ટોર્ક I કહીએ તો mb sin θ હવે અહીં એંગલ કેટલો છે મિત્રો શરૂઆતમાં તો 0 છે એટલે mb sin 0 sin 0 નું વેલ્યુ કેવી છે તો 0 એટલે પ્રારંભિક સ્થિતિમાં આપણે ટોર્ક કેટલો મળ્યો 0 ટોર્કનો એકમ લખવો હોય તો ન્યૂટન * મીટર આવશે એટલે 0 મળશે શરૂઆતની સ્થિતિમાં આપણે ટોર્ક કેવો મળશે 0 અંતિમ સ્થિતિમાં ટોર્ક તેને ટોર્ક F કહીએ તો ટોર્ક F બરાબર mb sin θ હવે અહીંયા થીટા છે કેટલાનો છે તો 90 ડિગ્રીનો છે sin 90 ની વેલ્યુ કેટલી થાય તો 1 થાય એટલે ખાલી શું આવશે m * b આવશે હવે m અને b ની બેની કિંમત આપણે આની અંદર મૂકી દઈએ m એટલે ચુંબકીય ડાયપોલ મોમેન્ટ તો ચુંબકીય ડાયપોલ મોમેન્ટ આપણે છેલ્લે કેટલી મળી તો એ આપણે 10 મળી ગુણ્યા b b એટલે ચુંબકીય ક્ષેત્ર એ આપણે કેટલા આપ્યું છે તો b આપ્યું છે તો 10 * 20 એટલે કે 20 ન્યૂટન * મીટર તો આપણે અંતિમ ટોર્ક મળ્યું પ્રારંભિક ટોર્ક અને અંતિમ ટોર્ક કેટલો મળ્યો તો 20 ન્યૂટન * મીટર મળ્યું
બંને પ્રશ્નનો જવાબ મેળવવા બાદ હવે આપણે ત્રીજો પ્રશ્ન પણ એની અંદર પૂછવામાં આવ્યો છે. તો એ ત્રીજા પ્રશ્નનો જવાબ મેળવીએ કે ગૂંચળું જ્યારે શરૂઆતથી અંત સ્થિતિમાં આવે, બરાબર, એટલે કે થીટા બરાબર 0 ડિગ્રીથી 90 ડિગ્રી જેટલું ભ્રમણ કરે છે, તો આ દરમિયાન એની કોણીય ઝડપ કેટલી છે? તો એની માટે આપણે થોડાક આગળના સૂત્રનો ઉપયોગ કરવો પડશે, બરાબર. 11 માં થોડાક સૂત્રનો અહીંયા ઉપયોગ થાય છે. તો ટોર્ક બરાબર આપણા સૂત્ર છે ટોર્ક બરાબર mb sin θ. આપણે મેળવી છે કોણીય ઝડપ, તો આમાં તો ક્યાંય કોણીય ઝડપ આવતી નથી આ સૂત્રની અંદર. તો શું કરશું? તો ટોર્કની જગ્યાએ આપણે સૂત્ર મૂકી શકીએ. ટોર્ક બરાબર શું મૂકી શકીએ? તો I આલ્ફા, બરાબર. I એટલે અહીંયા વિદ્યુત પ્રવાહ નથી, I એટલે અહીંયા ઝડપની ચાક માત્રા છે. આ સૂત્ર આપણે 11 માં ની અંદર આવી ગયું છે મિત્રો. તો ટોર્ક બરાબર I આલ્ફા. જો ન યાદ હોય તો ટોર્કની જગ્યાએ રેખીય ગતિમાં શું આવે? બળ. F બરાબર આપણે શું લખીએ? ma લખીએ. તો m ની જગ્યાએ I આવે, ઝડપની ચાક માત્રા દળની જગ્યાએ, અને a ની જગ્યાએ રેખીય પ્રવેગની જગ્યાએ કયો પ્રવેગ આવે? કોણીય પ્રવેગ. આલ્ફા છે કોણીય પ્રવેગ છે, એટલે ટોર્ક બરાબર I આલ્ફા બરાબર mb sin θ. હજુ આમાં આપણે થોડો ફેરફાર કરશું, કારણ કે હજી આપણે અહીંયા કોણીય ઝડપ મળી નથી. સૂત્રની અંદર કોણીય ઝડપ તો ક્યાંય આવતી નથી. તો કોણીય ઝડપ સ્વરૂપમાં સૂત્ર ફેરવવું હોય તો હજી અહીંયા આલ્ફાની જગ્યાએ આપણે શું મૂકી શકીએ? તો I m નામ આલ્ફાની જગ્યાએ શું આવે? તો d ઓમેગા બાય dt બરાબર mb sin θ. હવે મિત્રો જો આ સૂત્રની અંદર d ઓમેગા બાય dt, dt એટલે સમયગાળો. સમયગાળાની તો આમાં કોઈ વાત થઈ નથી. આપણે થીટા સાથેનો સંબંધ આપણી પાસે, બરાબર, થીટા છે 0 થી 90 થાય છે, એટલે એ આપણે ખ્યાલ છે. પણ સમયગાળો કેટલો થાય છે એ આપણે ખ્યાલ છે નહીં. એટલે dt ને કાઢવા માટે આપણે શું કરીશું? તો I d ઓમેગા બાય d થીટા અને ગુણ્યા d થીટા બાય dt બરાબર mb sin θ. શું કર્યું મેં? d થીટા વડે ગુણ્યા d થીટા વડે ભાગી નાખ્યું. એટલે આની અંદર કાંઈ ફેરફાર નહીં થાય. આ d ઓમેગા બાય dt છે તો એમ નામ રહેશે, ખાલી d થીટા વડે ગુણ્યા d થીટા વડે ભાગ્યા, બરાબર. આપણે dt ને કાઢવા માટે આ પ્રોસેસ કરી છે મિત્રો. હવે શું કરશું? તો I આ d ઓમેગા બાય d થીટા એમ નામ રહેવા દો, આ d ઓમેગા બાય d થીટા એમ નામ રહેવા દો, અને આ d થીટા બાય dt કોણીય સ્થાનાંતરનું આપણે સમય સાપેક્ષે વિકલન કરીએ તો આપણે કોણીય વેગ મળે. એટલે કે d થીટા બાય dt ની જગ્યાએ શું મૂકી શકીએ? આપણે ઓમેગા મૂકી શકીએ. તો ઓમેગા બરાબર mb sin θ. હવે આગળ શું કરશું? તો d થીટા ને સામેની સાઈડ જવા દઈએ, આ ઓમેગા ને આગળ લઈએ, તો I ઓમેગા d ઓમેગા બરાબર d થીટા ને સામેની સાઈડ જવા દો તો શું આવશે? mb sin θ dt. બરાબર. તો થોડાક લંબાણથી આપણે સૂત્ર બધા જોયા, બરાબર. પરંતુ આ જ એક રીત છે ઓમેગા મેળવવો તો I ઓમેગા d ઓમેગા બરાબર mb sin θ dt. જો અહીંયા ઓમેગા છે તો d ઓમેગા આવ્યું, અહીં થીટા આવે છે એટલે પાછળ d થીટા આવ્યું. હવે બંને બાજુ શું કરશું મિત્રો? સંકલન લઈ લઈએ. તો બંને બાજુનું સંકલન કરીએ તો I ઓમેગા d ઓમેગા એનું સંકલન બરાબર આ બાજુ કોનું સંકલન આવશે? તો mb sin θ d θ નું સંકલન. સંકલનમાં mb sin θ d θ. અચળ રાશિ છે એને આપણે સંકલનની બહાર લઈ લઈશું, બરાબર. અચળ રાશિ એટલે I, ઝડપની ચાક માત્રા અચળ છે એને બહાર લઈએ I. સંકલનમાં શું વચ્ચે? ઓમેગા d ઓમેગા. હવે પાછળ d ઓમેગા આવે એટલે ખ્યાલ આવી જાય લિમિટ કોની મૂકવી પડે? આપણે ઓમેગા ની મેળવવી પડે, બરાબર. એટલે શરૂઆતથી અંતિમ એની કોણી ઝડપ છે પ્રારંભિક થી લઈને અંતિમ, બરાબર. આ બધું શું આવશે? તો mb અચળ રાશિ છે એને બહાર લઈએ, તો m અચળ છે, b અચળ છે, બરાબર. ખાલી sin θ છે અંદર રહેશે, તો સંકલનમાં શું બચશે? sin θ d. આની અંદર આપણે સંકલન કરી નાખીએ તો ઓમેગા નું સંકલન શું થાય છે? તો ઓમેગા છે એની ઉપર એક ઘાત છે. હવે ઘાતનો નિયમ એવો છે સંકલનનો કે એક ઘાત વધી જાય, વધેલી ઘાત છેદમાં મુકાય. તો I ઓમેગા સ્ક્વેર બાય 2 આવશે, બરાબર. સંકલનની અંદર આપણે લિમિટ મૂકવી હોય તો અહીંયા ઓમેગા I શરૂઆતની કોણી ઝડપ તો એ તો 0 જ હોવાની. શરૂઆતમાં તો ગૂંચળું સ્થિર છે એટલે 0 થી લઈને અંતિમ કોણી ઝડપ એટલે એને આપણે ઓમેગા f કહીએ. તો ઓમેગા I થી લઈને ઓમેગા f, બરાબર. આ બધું લિમિટ મૂકવી તો થીટા છે શરૂઆતમાં કેટલો છે? તો 0 થી લઈને કેટલો છે? π/2. શરૂઆતમાં છે એંગલ 0 છે, અંતિમ એંગલ કેટલો છે?
90 નો એટલે કે π/2 તો બે બાજુ આપણે લિમિટ મૂકી દીધી પણ અહીંયા તો 0 થી ઓમેગા f છે એટલે જે કાંઈ મળશે સીધું આપણે ઓમેગા f જ મળશે એકવાર ઓમેગા f મૂકીને એકવાર 0 મૂકવાની જરૂર નથી ખ્યાલ આવ્યો ઓમેગા નું સંકલન ઓમેગા નો વર્ગ ભાગ્યા 2 કારણ કે એક ઘાત વધી જાય વધેલી ઘાત છેદમાં મૂકાય એટલે 2 છેદમાં મૂકાય બરાબર આ બાજુ તો mv sin θ નું સંકલન શું થાય તો sin નું સંકલન માઈનસ cos θ થાય બરાબર એટલે કે માઈનસ cos θ અને લિમિટ મૂકી દે 0 થી π/2 હવે પહેલા આપણે π/2 મૂકીને પછી 0 મૂકીએ તો માઈનસ cos π/2 કેવા થાય 0 અને માઈનસ નિશાન ઈ માઈનસ ના માઈનસ એટલે પ્લસ બરાબર અને cos 0 ની વેલ્યુ કેટલી થાય 1 એટલે આની ફાઇનલી વેલ્યુ આપણી પાસે 1 આવી ગઈ ખ્યાલ આવે છે cos π/2 0 થઈ ગયા અને cos 0 1 થઈ ગયા એટલે 1 આ બાજુ શું છે mb I ઓમેગા f નો સ્ક્વેર બાય 2 હવે જે આપણે મેળવવાનું છે એને સીધા કરતા બનાવીએ ઓમેગા f ના સ્ક્વેર ને કરતા બનાવો તો શું થાય 2mb ના છેદમાં I આપણે ઓમેગા f જોઈએ છે તો ઓમેગા f બરાબર શું થાય રૂટમાં 2mb ના છેદમાં I ચાલો આપણે સૂત્ર તો મળી ગયો ખાલી કિંમત મૂકીને આપણે સાદું આપવાનું છે બરાબર ઓમેગા f બરાબર શું મળ્યું તો રૂટમાં 2mb ના છેદમાં I બરાબર આ બધું લખું છું ઓમેગા f બરાબર રૂટમાં 2mb ના છેદમાં I આવું સૂત્ર આપણે છેલ્લે મળ્યું ફાઇનલી એની હવે કિંમત મૂકી દે તો 2 ગુણ્યા m એટલે ડાયપોલ મોમેન્ટ એ આપણે કેટલી મળેલી છે આગળ તો 10 b તો ચુંબકીય ક્ષેત્ર 2 ટેસ્લા અને છેદમાં I જડત્વની ચાક માત્રા કેટલી આપી છે 0.1 કિલોગ્રામ ઇન્ટુ મીટર સ્ક્વેર 0.1 એટલે 1/10 તો 1 અને 10 80 જતા રહે આ 2 દુ 4 એનું વર્ગમૂળ 2 આવશે અને 10 ગુણ્યા 10 100 એનું વર્ગમૂળ 10 થાય એટલે 2 ગુણ્યા 10 એટલે 20 તો ઓમેગા f કોણી ઝડપ આપણે કેટલી મળી 20 પ્રતિ સેકન્ડ અથવા તો રેડિયન પ્રતિ સેકન્ડ ગમે તે લખી શકાય સેકન્ડ ઇન્વર્સ લખો તો પણ ચાલે અથવા તો રેડિયન પ્રતિ સેકન્ડ લખો તો પણ હાલે તો ચોપડીમાં સેકન્ડ ઇન્વર્સ આપ્યું છે એનો મતલબ પણ એવો થાય તો જો કે આમ તો કોણી ઝડપ કીધું છે એટલે રેડિયન પ્રતિ સેકન્ડ હોવું જોઈએ કારણ કે સેકન્ડ ઇન્વર્સ તો કોનો એકમ છે આવૃત્તિનો એકમ છે બરાબર તો કોણી ઝડપ આપણે કેટલી મળી 20 રેડિયન પ્રતિ સેકન્ડ આ રીતે મિત્રો આપણે દરેક પ્રશ્નોના જવાબ છે એ મેળવે બરાબર થોડો દાખલો લાંબો છે બરાબર પણ ખાસ આ વસ્તુ જોજો અથવા તો એને મેળવવાનો પ્રયત્ન કરજો બરાબર એકવાર જોયા વગર પણ આ તારવણી છે તે નાખજો આમ તો દાખલો છે છતાં દાખલાની અંદર થોડીક તારવણી કરશું પછી આપણે આ સૂત્ર મળશે ડાયરેક્ટલી આપણે કોણી ઝડપ મળશે નહીં પહેલા આપણે ટોર્ક બરાબર mb sin θ મૂક્યું ત્યારબાદ ટોર્કની જગ્યાએ શું મૂકી શકીએ આપણે તો 11મા ધોરણની અંદર આપણે જોઈ ગયા ચાક ગતિવાળા ચેપ્ટરમાં ટોર્કની જગ્યાએ I આલ્ફા મૂકી શકીએ આલ્ફાની જગ્યાએ d ઓમેગા બાય dt બરાબર પછી આ dt ને કાઢવા છે કારણ કે સમયગાળા વિશેની કોઈ આપણને માહિતી આમાં આપી નથી તો એની જગ્યાએ આપણે dθ વડે ગુણ્યા dθ વડે ભાગ્યા એટલે ટૂંકમાં આપણે કાંઈ ફેરફાર કર્યો નથી અને છેવટે dθ બાય dt ની જગ્યાએ ઓમેગા બરાબર પછી આપણે બંને બાજુ સંકલન કર્યા અને સંકલનની અંદર લિમિટ મૂકી તો આપણે ઓમેગા એટલે કે એની કોણી ઝડપ છે એનું સૂત્ર મળ્યું અને કોણી ઝડપ છે આપણે કિંમત મૂકી તો કેટલી મળી તો 20 રેડિયન પ્રતિ સેકન્ડ મળી ચાલો તો આટલે સુધી રાખીએ આગળનું એક ઉદાહરણ છે થિયોરેટિકલ ઉદાહરણ છે જે આપણે આગળના વિડિયો લેક્ચરની અંદર જોઈશું